વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે બનાવીશું પનીર. આજે પનીર આપણે ફક્ત 2 ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બનાવીશું અને ઘરે પનીર કેવી રીતે બનાવાય તે બતાવીશ. અને પનીરને આપણે ઘણી બધી રેસીપીમાં યુઝ થતો હોય છે. તો ચાલો આજે પનીર કેવી રીતે બનાવાય તે જોઈ લઈએ. તો તેના માટે 2 લીટર ફૂલ ફેટ દૂધ લીધેલું છે, 2 લીંબુનો રસ. હવે એક કડાઈ લઈ તેમાં 2 લીટર દૂધ લઈશું. દૂધને આપણે ગરમ કરી લઈશું. અત્યારે મેં પનીર બનાવવા માટે ફૂલ ફેટ દૂધ લીધેલું છે. દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરી લઈએ. આ રીતે વચ્ચે વચ્ચે થોડું હલાવતા રહીશું જેથી દૂધ તળિયે ચોટે નહીં. હવે દૂધમાં ઉભરો આવી ગયો છે અને તે ઉકળવા લાગ્યું છે. હવે આપણે તેમાં લીંબુનો રસ નાખીશું. અત્યારે મેં 2 લીટર દૂધ લીધેલું છે તો 2 લીંબુનો રસ નાખેલો છે. તમે 1 લીટર દૂધનું પનીર બનાવતા હોય તો 1 લીંબુ નાખો એટલે પનીર બનીને તૈયાર થઈ જાય છે. હવે તેને આ રીતે થોડું થોડું હલાવી લઈએ. ધીમા ગેસ પર પાણી અને પનીર અલગ થાય ત્યાં સુધી રહેવા દઈશું. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. આ રીતે પાણી અને પનીર અલગ અલગ દેખાવા માંડે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. તેને નીચે ઉતારી લઈએ. હવે નીચે એક તપેલી લઈ તેના ઉપર સ્ટ્રેનર મૂકીશું. તેના ઉપર કોટનનું કપડું રાખીશું. આ રીતે તેમાં પનીરને ગાળી લઈએ. પનીર ઉપર ઠંડુ પાણી નાખીશું. પનીરમાં જે કાંઈ ખટાશ હશે તે નીકળી જશે ઠંડુ પાણી નાખવાથી. હવે તેને પોટલી બનાવી લઈએ. આ રીતે તેની ટાઈટ પોટલી વાળી લઈશું. આ રીતે પોટલીમાંથી બધું જ પાણી નિતારી લઈશું. પહેલા બધું જ પાણી બરાબર નીતરી જાય ત્યાર પછી આપણે એક કોટનના કપડામાં આ રીતે મૂકી દઈએ. ઉપર થોડો વજન મૂકી 2 કલાક માટે રહેવા દઈએ. આમ કરવાથી પનીરમાં પાણી હશે તે બહાર 2 કલાક બાદ પોટલી આપણે ખોલી પનીર બહાર નીકાળી લઈએ. આ રીતે એકદમ સરસ કડક પનીર બનીને તૈયાર થઈ જાય છે. તેને એક પ્લેટમાં લઈ લઈએ. કટ કરી લઈએ. તેના પીસીસ બનાવી લઈશું. આ રીતે એકદમ સોફ્ટ પનીર બનીને તૈયાર થઈ જશે. તેના નાના પીસીસ બનાવી લઈએ. પનીરને આપણે મલાઈ પનીર પણ કહી શકાય છે. આ 2 લીટર દૂધમાંથી 300 ગ્રામ પનીર બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકશો પનીર એકદમ બહારથી લાવીએ તેવું જ બનીને તૈયાર થયું છે. તો તમે પણ પનીર ઘરે બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.